નમસ્તે દોસ્તો, આજે ફરી એકવાર તમારી સાથે નવા ટૉપિક ઉપર ડિસ્કશન કરીશ. આજનો ટૉપિક છે એ ઘણો ઇન્ટરેસ્ટિંગ છે અને ઓલમોસ્ટ બધાને ગમશે પણ ખરો એવું મારું માનવું છે. કારણ કે આ ટૉપિક એવો છે કે જેમાં દુનિયા આખીમાં વખોડાયેલો શબ્દ છે. ટુડે વોટ એમ આઈ ગોઈંગ ટુ ડિસ્કસ વિથ યુ ઇઝ ધ ટોપિક વિચ ઇઝ ધ મોસ્ટ એબ્યુઝડ વર્ડ, ઈગો. આપણને બધાને ખબર છે કે ઈગો શબ્દ જે છે કે જેનું ગુજરાતી અહમ છે એ બહુ જ વખોડાયેલો શબ્દ છે. એને દુનિયાએ બહુ વખોડેલું છે. This word ego has been abused by the world very much. But when I'll discuss with you, you will realize that it is not only that ego is having only the negative part of it all. એટલે ઈગોની અંદર હંમેશા એવું જ લાગે છે કે આ નેગેટિવ બાબત છે અને કોઈ પણ ઈગો શબ્દ આવે એટલે આપણો નાકનું ટેરવું ચડી જાય અથવા તો આપણને અણગમો આવી જાય. દેટ ઇઝ વોટ વી થિંક ઓફ ઇટ. Let us begin with the definition of ego. Ego છે શું, એની વ્યાખ્યા. And always you remember, my dear friends, whenever I'll discuss with you any topic, I'll always define that topic first. હું હંમેશા આ એક મારી કોશિશ છે, ઇવન હું જ્યારે ક્લાસમાં ભણાવું છું ત્યારે પણ કોઈ પણ ચેપ્ટર કે કોઈ પણ ટૉપિક ઉપર ડિસ્કશન કરું ત્યારે એ ટૉપિકની ડેફિનેશન હું પહેલાં આપી દઉં, જેથી કરીને ખબર પડે કે એની અંદર શું હશે. આઈ ઓલવેઝ ડિફાઇન ધ ટોપિક ફર્સ્ટ સો દેટ ધ લિસનર ઓર ધ ઓબ્ઝર્વર કેન અન્ડરસ્ટેન્ડ વેરી વેલ ધ કન્ટેન્ટ ઓફ ધ ટોપિક ઇફ યુ ડિફાઇન ધ ટોપિક. સો આઈ ઓલવેઝ ટ્રાય ટુ ડિફાઇન ધ ટોપિક ફર્સ્ટ. એવી રીતે આજે પણ હું ઈગોની ડેફિનેશન તમને આપું. ઈગો આપણી વ્યક્તિત્વનું એટલે કે આપણી પર્સનાલિટીનું એક એવું સભાનપણે રહેલું પાસું છે કે જે આપણા વર્તન ઉપર કંટ્રોલ કરે છે અને બાહ્ય વાસ્તવિકતા સાથે જોડાયેલું છે. ઈગો ઇઝ અ પર્સનાલિટી કોમ્પોનન્ટ that is conscious and it controls our behavior and directly in touch with external reality. એટલે આ ઈગો વિશે આપણને ખ્યાલ આવી ગયો કે આને ઈગો કહેવાય છે કે જે આપણી પર્સનાલિટીનો એક ભાગ જ છે. પણ આમાં એક અગત્યની વસ્તુ બહુ આ ડેફિનેશનમાં છે કે એ આપણા વ્યક્તિત્વ ઉપર કંટ્રોલ કરે છે. હજી આ ઈગો જે છે એ કોઈ પણ વ્યક્તિમાં આવે ક્યારે, એનામાં જનરેટ ક્યારે થાય છે. ઈગો જનરેશન માટેનું એક સૌથી અગત્યનું જો પાસું જો હોય તો એ છે કે વ્યક્તિ પોતે એવું માનવા લાગે કે પોતાના અભિપ્રાયો, પોતાના આઈડિયાઝ, પોતાના સજેશન્સ, પોતાનું બિહેવિયર એ આ પરિસ્થિતિમાં બીજા કરતાં સારું છે. વેન યુ સ્ટાર્ટ બિલીવિંગ દેટ માય આઈડિયાઝ, માય ઓપિનિયન, માય સજેશન્સ, માય બિહેવિયર ઇઝ બેટર દેન ધ અધર્સ ઇન ધીઝ સર્કમસ્ટાન્સીસ, દેન ઇટ ઇઝ ધ ફાઉન્ડેશન ઓફ ઈગો. ઇટ્સ અ ફાઉન્ડેશન. અગેન આઈ રિપીટ, ઇટ્સ અ ફાઉન્ડેશન. હજુ ઈગો આવ્યો નથી પણ ઈગોનું એક પાયો નખાઈ ગયો છે કે હવે ઈગો જનરેટ થશે ખરો, કારણ કે એક પાયો બની ગયો. અને પાયો એ છે, એ તમારી માન્યતા છે, કોઈ પણ નહીં, એ આપણી માન્યતા છે કે મારું સજેશન, મારા ઓપિનિયન,
મારું સોલ્યુશન, મારું વર્તન આ બીજા બધા કરતાં આ સંજોગોમાં સરસ છે. બીજા બધા નથી બરાબર કરતા, બધાનું પ્રોપર નથી, મારું પ્રોપર છે આ સંજોગો માટે. સો વેન યુ સ્ટાર્ટ બિલીવિંગ દેટ your behavior, your ideas, your opinion, your suggestions are far better than the others in these circumstances, then there is a foundation of ego. Now the ego built up starts. Foundation is ready. હવે પાયો નખાઈ ગયો છે, બસ હવે ઈગો જનરેટ થવાનો છે. ઈગો જનરેટ ક્યારે થાય છે? કે જ્યારે કોઈ વ્યક્તિ તમારી પાસે આવીને તમને એના સંજોગોમાં તમારું સજેશન માગે, ઓપિનિયન માગે, સોલ્યુશન માગે, ત્યારે તમારો ઈગો ફર્સ્ટ સ્ટેજ ઉપર બંધાઈ ગયો. પહેલાં તો મેં કીધું ને પાયા ખોદાણા, હવે પ્લિન્થ લેવલ પર આવી ગયું છે. As I said you earlier that now foundation is ready. Now the foundation has the second stage after that, then there is a plinth development. And that plinth development is when the other people ask your suggestion, your opinion, your solution into their own circumstances, then now the first stage of ego has started, has built up. તમને તરત એવું લાગશે, બીજાને મારી જરૂર પડી, અથવા તો બીજાને મારા અભિપ્રાયની કિંમત છે. આવું જ્યારે તમને સમજાવવા માંડે ત્યારે સમજવાનું કે એક ઈગો પ્લિન્થ ઉપર આવી ગયો છે. When you start believing that the other people need my help, my suggestions, my solutions, that means you have first stage of ego. Now, still again I am telling you, the ego has not been defined yet at this level. હજુ આ પરિસ્થિતિમાં તમારામાં ઈગો આવ્યો નથી, પણ ઈગોનું પહેલું સ્ટેજ આવી ગયું. પહેલું ફાઉન્ડેશન હતું, હવે સ્ટેજ આવી ગયું. હવે ઈગો જ્યારે ઈગો એકચ્યુઅલમાં જનરેટ ક્યારે થાય છે? ઈગો જનરેશન શરૂ થાય છે કે હવે તમે અપેક્ષા રાખવા માંડ્યા કે બીજાને મારી જરૂર પડશે, બીજાને મારા ઓપિનિયન વગર નહીં ચાલે, બીજાને મારા સોલ્યુશન સિવાય નહીં ચાલે. આ જ્યારે તમારા મનમાં એક ગ્રંથિ જેવું બંધાવા માંડે એટલે સમજવાનું કે હવે ઈગો આવી ગયો. When you start thinking that others will not be without my solution, others' problem cannot be solved without my solution, my opinion, that means you have now ego. This ego already now established it. And after that, when you start expecting, after that, the people may start defining you as an egoistic. હવે તમે જ્યારે અપેક્ષાઓ રાખવા માંડ્યા એટલે તમને સામેના લોકો, બીજા બધા લોકો અહમી, ઈગો, ગુજરાતી શબ્દ ઈગોનો અહમ છે, એ તમને અહમ તરીકે લઈ લેશે. આમાં અહમ આવી ગયો છે એટલે હવે દુનિયાની દ્રષ્ટિએ તમારામાં ઈગો આવી ગયો. આ ઈગો મલ્ટીપ્લાય થાય અથવા તો સ્ટ્રોંગ ક્યારે થાય? કે જ્યારે તમારું સજેશન પૂછનાર વ્યક્તિ, તમારો ઓપિનિયન માગનાર વ્યક્તિ, તમારા તરફથી સોલ્યુશન માગનાર વ્યક્તિ કાં તો તમારી લેવલનો છે અથવા તમારા લેવલથી ઉપરનો છે, ત્યારે તમારું ઈગો સ્ટ્રોંગ થઈ ગયો. એક ઉદાહરણ તમને આપું કે જો કોઈ વિદ્યાર્થી મારી પાસે ટ્રિગનોમેટ્રીનો પ્રોબ્લેમ લઈને આવશે, એને મારી હેલ્પ જોઈએ છે, તો હું હેલ્પ કરીશ ને સોલ્યુશન આપી દઈશ, તો મારામાં ઈગો નહીં આવે, કારણ કે એ વિદ્યાર્થી છે, મારા લેવલ કરતાં ઘણું નીચું, એટલે કે ટ્રિગોનોમેટ્રી માટે એનું લેવલ મારા કરતાં નીચું હતું, એટલે એ મારી પાસે આવ્યો, એટલે મેં એને હેલ્પ કરી. તો એ હેલ્પ જ્યારે મેં કરી તો એમાં મારા ઈગો નહીં આવે. પણ
હવે મારી જ લેવલના કોઈ મેથ્સ ટીચર હોય, એ મારી પાસે ટ્રિગોનોમેટ્રીનો પ્રોબ્લેમ લઈને આવે અને સોલ્યુશન માગે અને હું એને સોલ્યુશન આપું છું, એટલે હવે મારામાં ઈગો આવી ગયો. ક્વાઇટ ઓબ્વિયસ. અને આ કોઈ ખોટી વસ્તુ નથી. આઈ જસ્ટ ટ્રાન્સલેટ ઇટ અગેન ઇન ઇંગ્લિશ that when a help seeking person or the favor seeking person, suggestion seeking person, opinion seeking surgeon, solution seeking person is of your level or above your level, then your ego multiplies or your ego becomes stronger and the ego generation becomes faster. It becomes faster. Karan, why? Because the person who has seeked your opinion is above your level or of your level. તમારા લેવલનો છે અથવા તમારી ઉપરના લેવલનો છે, એણે તમારી હેલ્પ માગી, એણે તમારું સજેશન માગ્યું, એટલે હવે તમારો ઈગો વધી ગયો. એક બીજું એક્ઝામ્પલ તમને આપું. તમે જોજો આવું ઘણી વખત બને છે કે કોઈ એક પ્રાઇવેટ ડૉક્ટરને ત્યાં કોઈ પેશન્ટ એડમિટ કર્યું હોય અને ડૉક્ટર એની ટ્રીટમેન્ટ ચાલતી હોય, એ દરમિયાન કંઈક એકાદ કોમ્પ્લિકેશન આવે એટલે ડૉક્ટર પેશન્ટના સગાવાલાને એમ કે મારે બીજો ઓપિનિયન લેવો પડશે, આપણે કોઈક બીજાને પણ બોલાવી અને એમને કન્સલ્ટ કરી લઈએ, મને આ પ્રમાણે લાગે છે. ઓકે, ઇટ્સ ઓબ્વિયસ અને ધેર ઇઝ નથિંગ રોંગ ઓલ્સો. ધીસ ઇઝ ઓન ધ કોન્ટ્રી બેટર ફોર ધ પેશન્ટ્સ કે ડૉક્ટર પોતે બીજો ઓપિનિયન માગે છે. ઓકે, ફાઇન. ઓકે, હવે એ બીજો જે સેકન્ડ ઓપિનિયન આપવા માટે જે ડૉક્ટર આવ્યો, એ ડૉક્ટરના સબકોન્શિયસ માઇન્ડમાં ઈગો જનરેટ, મલ્ટીપ્લાય અથવા તો ગ્રોઝ ફાસ્ટર. શું કામ? કારણ કે જે ડૉક્ટર એની મદદ માગે છે એ એના લેવલનો છે અથવા તો એની ઉપરનો છે, એ ડૉક્ટર છે. એ ડૉક્ટર બીજા ડૉક્ટર પાસેથી જ્યારે આવા સેકન્ડ ઓપિનિયન માગે છે ત્યારે ભલે ટ્રીટમેન્ટ થવાની છે, નથિંગ રોંગ, અને એ જે બે ડૉક્ટર કરે છે એ ખોટું જ નથી, સાચું જ છે, પણ જે બીજો ડૉક્ટર બહારથી આવ્યો છે ફોર સેકન્ડ ઓપિનિયન, એ ડૉક્ટરના માઇન્ડમાં somewhat amount of ego strengthens, એટલે ઈગો મજબૂત થશે. એની બોડી લેંગ્વેજ ઉપરથી ખબર પડી જ જાય. ભલે ઓફકોર્સ પેશન્ટ્સને કદાચ એવો ન આઈડિયા આવે, પણ જે સામેનો ડૉક્ટર જે બેઠો હોય અથવા તો કોઈ ઇન્ટેલેક્ચ્યુઅલ કંપનીમાં એ બે ડૉક્ટર ડિસ્કસ કરતા હોય, તો જે ઇન્ટેલેક્ચ્યુઅલ પર્સન છે એની બોડી લેંગ્વેજ ઉપરથી સમજી તો જાય જ કે આ જે બીજા બહારથી જે ડૉક્ટર આવ્યા છે એને થોડોક ઈગો આવી ગયો છે, એની બોડી લેંગ્વેજ તરત ખ્યાલ આવી જાય. So that's what I was suggesting, another example, that suppose in a private hospital one doctor has admitted one of his patients and that patient is having slight complications. So what he will suggest to the relatives of the patients, that I may require second opinion. Then we say, okay, call another doctor for second opinion. Then he calls another doctor. A doctor examines and he discusses, and it is not wrong. It's a part of good treatment, we can say. It's a part of good treatment and good diagnosis. It's a part of it, nothing wrong. But the doctor who has come from outside to help another doctor through second opinion, that doctor definitely will have slightest ego. And this situation multiplies as and when some other doctors or the same doctor is calling that particular doctor for second opinion again and again, and that too also in a short period of time repeatedly, then in the mind of that doctor the ego established. And it is not so with that doctor, even for this doctor also, in whose hospital patient is admitted.
એ ડૉક્ટર પણ પોતે જ્યારે બીજે બહાર જશે આવી જ રીતે સેકન્ડ ઓપિનિયન દેવા માટે, ત્યારે એને પણ જનરેટ થશે. એટલે જ્યારે તમને ઈગો ડેવલપ થવાનો છે, ત્યારે એક મસ્ત પોઝિટિવ જેના માઇન્ડમાં આવવાનો છે એને પણ એમ કહી શકે કે યસ, આઈ ડીડ સમથિંગ એન્ડ હી નીડ માય હેલ્પ ઓર હી નીડ્સ માય સજેશન્સ, માય સોલ્યુશન, માય ડાયગ્નોસિસ. એને મારી જરૂર પડી. હવે આ જે જરૂરિયાત લોકોની જે ઊભી થાય છે, એ જરૂરિયાત શોર્ટ પીરિયડની અંદર ફ્રિકવન્ટલી આવે તો ઈગો ડેવલપ, જનરેટ, એસ્ટાબ્લિશ્ડ ફાસ્ટર. ઈગો ડેવલપ થવાનો છે. ઓફકોર્સ હું આના સેકન્ડ એપિસોડમાં હું ડિસ્કસ કરીશ તમારી જોડે. આ મારો ઈગો માટેનો ફર્સ્ટ એપિસોડ છે. પણ ઈગો હવે ડેવલપ તો થઈ જ ગયો છે. આ ઈગો કેટલો પોઝિટિવ છે, કેટલો નેગેટિવ. હા, વન થિંગ લેટ મી ક્લિયર હિયર અબાઉટ. સામાન્ય રીતે સમાજની અંદર ઈગો વર્ડ જે છે ને, ઇટ હેઝ બીન અબ્યુઝડ. મતલબ કે સમાજમાં લોકોએ ઈગો શબ્દને બહુ વખોડેલો છે. બટ માય ડિયર ફ્રેન્ડ, લેટ મી શેર માય ઓપિનિયન that according to me, ego is not always the negative thing. It's not always negative. Why? Because it helps in many ways. How does it help? What does it make difference? First of all, how does it affect? આ બધું આપણે ડિસ્કસ કરશું નેક્સ્ટ એપિસોડમાં. આજના એપિસોડમાં મેં એટલું કીધું કે ઈગો શું છે, ઈગોનું ફાઉન્ડેશન શું છે, ઈગોનો ફર્સ્ટ સ્ટેજ શું છે, ઈગો સ્ટ્રોંગર ક્યારે બને છે અને ઈગો ક્યારે એસ્ટાબ્લિશ થઈ જાય છે. આપણે પહેલું આજે આ જોયું ઈગો વિશે. નેક્સ્ટ એપિસોડમાં આપણે જોશું કે ઈગો આવ્યા પછી કેરેક્ટરિસ્ટિક્સ શું છે એની, તેમજ ઈગોની બીજી અસર શું છે, અને ઈગો હંમેશા નેગેટિવ જ હોય છે કે પોઝિટિવ હોય છે. જો નેગેટિવ ઈગો હોય તો એને આપણે કેવી રીતે મોડિફાઈ કરીને પોઝિટિવ કરી શકીએ. આવા ઘણા ટૉપિક લઈને હું તમારી પાસે આવીશ. આઈ હોપ મારા આજનો પહેલો એપિસોડ તમને ગમ્યો હશે, કે જેમાં મેં ઈગો વિશે પ્રાઇમરી ડિસ્કશન કર્યું છે. પ્લીઝ શેર યોર ઓપિનિયન. થેન્ક યુ વેરી મચ. હેવ અ ગુડ ડે. ટેક કેર ઓફ યોર સેલ્વ્સ. બાય.